વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું હાંડવો। આમ તો હાંડવો આપણે હાંડવાના કુકરમાં બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે હાંડવો કડાઈમાં બનાવીશું, જેમાં આપણે મિક્સ વેજીટેબલનો ઉપયોગ કરવાના છીએ। આપણા અનુકૂળે કોઈ પણ સિઝનના સિઝનેબલ વેજીટેબલનો ઉપયોગ કરી શકાય છે। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 2 કપ હાંડવાનો લોટ લીધેલો છે, 1 કપ દહીં, ચપટી સોડા અને જરૂર પ્રમાણે પાણી। આ હાંડવાના લોટને તૈયાર કરવા માટે 2.5 કપ ચોખા, 1.5 કપ ચણાની દાળ લેવાની છે અને એની સાથે 1 મુઠ્ઠી તુવેરની દાળ અને 1 મુઠ્ઠી અડદની દાળ બધું ભેગું કરી અને તૈયાર કરી તેને ઘંટીમાં દળાવી લીધેલું છે। હવે આ રીતે એક મોટી તપેલી લઈશું, તેમાં આપણે હાંડવાનો લોટ નાખીએ। આપણે આથો લાવવા માટે દહીં કે છાશ લેતા હોઈએ છીએ, તો અત્યારે મેં ખાટું દહીં લીધેલું છે। વાટકામાં થોડું પાણી નાખી અને તે પણ નાખી દઈશું। બધું બરાબર મિક્સ કરી લઈશું। જ્યારે પણ આપણે હાંડવો અથવા તો ઢોકળા બનાવીએ ત્યારે તેમાં દહીં અથવા તો છાશ થોડું ખટાશ પડતું હોય એ રીતે જ લેવાનું હોય છે। હજુ થોડું પાણી નાખીશું। આ રીતે થોડું પાણી નાખી તેનું ખીરું તૈયાર કરી લઈશું। લોટ નીચે તળિયા પર કોરો ન રહે એ રીતે બરાબર મિક્સ કરી લેવું। આ લોટને આપણે જ્યારે દળાવીએ ત્યારે વધારે જાડો પણ નહીં અને વધારે ઝીણો પણ નહીં, એ રીતે દળાવીને તૈયાર કરો। હવે આપણું બેટર તૈયાર છે। જ્યારે આથો લાવવા માટે મૂકીએ ત્યારે તેમાં ચપટી સોડા એડ કરીશું। ફરી તેને મિક્સ કરી લઈએ। હવે આપણે આ ખીરાને પ્લેટફોર્મ ઉપર અથવા તો કોઈ ગરમ જગ્યાએ એ રીતે મૂકી દઈએ। તડકામાં પણ મૂકી શકો, માઇક્રોવેવ હોય તો તેમાં પણ મૂકીને તેને આથો આવવા માટે મૂકી દઈશું। હવે આપણું ખીરું તૈયાર છે, તેને ઢાંકીને આપણે તડકામાં મૂકી દઈશું। હવે આપણા ખીરામાં એકદમ સરસ આથો આવીને તૈયાર થઈ ગયો છે। આ રીતે તડકામાં મૂકવાથી આથો એકદમ સરસ આવી જાય છે। તેને આપણે સાઈડ પર મૂકી દૂધી લીધેલી છે, તેને છાલ નીકાળી તૈયાર રાખેલી છે। હવે તેને છીણી લઈશું। અત્યારે આપણે દૂધી 250 ગ્રામ લીધેલી છે। દૂધી છીણાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે હાંડવા માટેની સામગ્રી જોઈ લેશું। તો તેના માટે 2 ચમચી કોથમીર, 2 ચમચી કોબી, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 7 થી 8 લીમડાના પાન, 1/4 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન તલ, 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલસ્પૂન જીરું પાવડર, 2 ટેબલસ્પૂન તેલ જોશે। હવે આપણે ખીરાની અંદર છીણેલી કોબી નાખીશું। જ્યારે પણ આપણે હાંડવો બનાવીએ ત્યારે વેજીટેબલ આપણે સારા એવા પ્રમાણમાં લેવાના હોય છે। કોબી નાખીશું, કોથમીર નાખીશું। આમાં તમે મેથીની ભાજી, અમેરિકન મકાઈ, પાલકની ભાજી, તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એ રીતે તમે લઈ શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। વેજીટેબલ તમે તમારા ચોઈસ પ્રમાણે નાખી શકો। તેમાં આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દઈશું। મિક્સ કરી લઈએ। વેજીટેબલ અને ખીરું બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેના ઉપર વઘાર કરીશું। હવે એક કડાઈ લઈ તેમાં 1 ટેબલસ્પૂન તેલ લીધેલું છે। જ્યારે પણ હાંડવો બનાવીએ ત્યારે 2 વઘાર થતા હોય છે। એક વઘાર આપણે હાંડવાના ખીરામાં અંદર એડ કરીશું અને બીજો વઘાર જ્યારે હાંડવો બનાવીએ ત્યારે કરીશું। તેનાથી હાંડવો એકદમ સ્પંજી બને છે। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું, લીમડાના પાન, હળદર,
લાલ મરચું નાખી થોડું પાણી એડ કરીશું જેથી મસાલા બળે નહીં. વઘાર હવે ખીરામાં રેડીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. ધાણા જીરું નાખીશું. આપણું ખીરું તૈયાર છે. આપણે જે પ્રમાણે હાંડવો બનાવવાનો હોય એટલું આપણે એક બાઉલમાં ખીરું લઈશું. ફરી આપણે એ જ કડાઈમાં 1 ટીસ્પૂન તેલ લઈશું. અત્યારે વધારે તેલ નથી લેવાનું કારણ કે આપણે એક વઘાર તો કરી જ લીધો છે. રાઈ નાખીશું. રાઈ ફૂટે ત્યાં સુધીમાં આપણે ખીરામાં ફ્રૂટ સોલ્ટ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે આ વઘારમાં તમે દાળ નાખવી હોય તો અડદની દાળ પણ નાખી શકો. લીમડાના પાન નાખીશું. હિંગ નાખીશું. હવે તેમાં હાંડવાનું ખીરું નાખીશું. બરાબર સરખો કરી લઈએ. ઉપર સફેદ તલ નાખીશું. ગેસ આપણે એકદમ સ્લો રાખીશું. હવે આપણે હાંડવાને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે ચડવા દઈશું. ચેક કરી લઈએ. પલટાવી લઈશું. આ સાઈડથી સરસ હાંડવો શેકાઈ ગયો છે. ઉપરથી થોડું તેલ નાખીશું. ફરી તેને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણો હાંડવો બંને સાઈડ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર છે. એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરીશું. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે હાંડવાને કટ કરીશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આ જ રીતે આપણે એકદમ હાંડવાને ક્રિસ્પી બનાવીને તૈયાર કરવાનો છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ હાંડવો. આ હાંડવો ખૂબ જ સોફ્ટ છે અને ટેસ્ટી છે. તો તમે જોયું, હાંડવો ખૂબ જ આસાનીથી બનાવી શકાય છે. તો તમે આ હાંડવો જરૂરથી બનાવજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. સાથે સાથે લાઈક અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.